દાદાની દેવી મેરડીનું ઝૂલણું ગાવું હોય પણ કેવી રીતે? એ ભગલાની દેવી આણદાની દેવી ભગલા રો મારા અણદારો મારા ભગલા રો મારા એ ભગલા રોમા મારા અણદા રોમા મારા એ ભગલાની દેવી અણદાની દેવી મળી હતા પરના નવરંગા માંડવાની દેવી મળી મરો ભાંગાનો ભેરું મરો ખૂટાનો ખજીનો એ મળી મરી કુડેસાના કર વાગલાની દેવી પણ જેદી કાળિયો ભીલ હતો ને ભાઈ માં ભગવતીની બંદગી કરતો હતો પણ બાપ એ બંદગી કેની હતી? જહા ભીલની બંદગી હતી ભાઈ. અને આજ મારી સોટેલાની સાઉન્ડને યાદ કરવી પણ કેવી રીતે? એ હવે માની જા ને માની જા ये काड़िया मानी जा काड़िया मानी जा ये हमें मानी जाने मानी जा काड़िया मानी बात मारी मानी जा हाँ मारी गुड़े सना कर भागलेली देव सावला मड़ी मरी हाकरिया टोडाली दीवी जी जी ए मड़ी मरा बाप भोजा भीमजी नी दीवी मरी हाकतड़ी पण तेदी भाई जेदी उगला गुगला रबारी जेदी लाद मांगा ने तेदी बाप मरा बाप भीमला ने जेदी टूटला कुबा में लाकड़ू कापवा हरती थई उगला गुगला रबारीनी वाड़मांथी लाकड़ू काप्યું
જેથી બાપ એની જૂની પાઘડીના આટા હતા ને એ જૂની પાઘડીના આટા વીખી નાખ્યા પણ તઈ મારી હકતડી જાગી ગયો રવા દે મારા ભીમલા ઓર તો લેમાં બેટા અને જગતની મહેલ પર તારી જૂની પાઘડીના આટા વીખા છે ને જો ઉગલા ગુગલા રબારીને જો સિંહણનું રૂપ લઈ ન મારું ને તેથી ભીમલા તારા ભાગલે દેવી હકતડી ન હોય મારી નાય હકતડી ન હોય મારી નાય આજો કુડે છે ને કરો ભાગલે હકતડી બેઠી સૌ ને જો કદાચ કોઈ જાદુગુરુ આવ્યા મંડવાની માલી પર લાગ માંડે અને જો ની હાથ પેઢીઓ ખોદી નો નાખું તો કુડે સાની હકતડી બની જાવ મરી નાય હકતડી બની જાવ મરી નાય હકતડી બની જાવ મરી નાય બાપ ઈ મરી મેલડી કારણ કે બેટા જગતની મલબા જેને કદાચ મેલડી થાપે હોય ને અને એનો જો વાળ વાકો થાવા દઉં તો તારા વડવાની ભજલ કદાચ થાપાને દેવ કદાચ મેલડી મટી જાય મરી નાય મેલડી મટી જાય મરી નાય અને ભાઈ કદાચ મેલડીનું લેણું બાકી હોય મેલડીનું લેણું બાકી હોય અને કદાચ આ લોક મૂકી અને પરલોક ની માલિકા હોયા જાવ અને કદાચ એની સબને લઈ અને શમશાન ની માલિકા લઈને જાય ને એક ગાડી નહીં બે ગાડી નહીં બાકી 10 ગાડી લાકડા બારે જોઈને અગ્નિ અને દેહ ને અગ્નિ અડવા દઉં તો હું મેલડી મટી જાવ મરી નાય મેલડી મટી જાવ મરી નાય મટી જાવ મરી નાય પણ બાપ મારે આ ભાઈનો ભાવ છે હકતમાં એક જોરણું ગાવું છે કારણ કે મારી હકતને યાદ કરવી હોય એટલા માટે એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય
એ મારી હકતના પગલા જ્યાં જ્યાં થાય એ ત્યાં ત્યાં હવનું હારું થાય હારું થાય જય હો ગોપાલભાઈ આવો મામા દેવનો એક અવતાર લ્યો બધાને ભાવશે અને હવે આ અવસર ક્યાં કાર્ય કરી આવવાનો છે ભાઈ